મારા વાલા મારા મારા સુખ દુઃખ ના ભાગ્યા સુખ અને દુઃખ મેં શરૂઆતમાં કીધું કે આ એક માણસના સંગાથી છે. હંધાઈને સુખ સારું લાગે, દુઃખ કોઈને સારું લાગે. અને ઓલા બે હગા ભાઈ છે, એમાં શું કરવું? સુખ અને દુઃખ બે હગા ભાઈ છે. હવે એમાં આપણે એકને જોઈ દુઃખ કોઈને સારું ન લાગે. હું તો ઈ કહું છું, દેવીને કોઈ એમ ન કહેતા મને દુઃખ ન દે. જીવનમાં દુઃખ જરૂરી છે. દુઃખ રહ્યું ને થોડુંક જરૂરી છે. હું જે બોલું એમ થોડોક વિચાર કરજો. હું હજુ સમજી બોલું છું. દુઃખ પડે ને તો એ તમને ખબર પડે કોણ પોતાના છે ને કોણ પાયરકા છે. સુખમાં તો તમે ધક્કા મારો તો પરાણે ડેલિયું કરે. દુઃખ હોય ને દુઃખ પોતાના હોય ને એ એવડું ફરી ગયા છે. પણ હું તો મારો જે કારીવેલ વાઘરી દેવ પૂજક સમાજ કાયમ માટે કહું છું કે અમને કદાચ સુખ હોય તો ભલે, દુઃખ હોય તો ભલે, અમે સુખમાય દેવીને નથી ભૂલતા ને દુઃખમાય નથી ભૂલતા. પણ હાસો આધાર એક કળની દેવીનો અને એક મારી રાજા દેવની દેવીનો. રેતા ગમે હોય, મલક ગમે હોય, પેઢી ગમે હોય, ગામ ગમે હોય, શેર અનાજ હાટું થઈ, પાછળ અનાજ હાટું થઈ, સપટી લોટ હાટું થઈ, ક્યાં ગયા જાય. ખરેખર ભાઈ 5 દી આપણે ક્યાંક બહાર ગામ જવું હોય ને કોઈ એમ થાય 5 દી ક્યાં ગયા. પણ પેટ છે ને જગતમાં હતું ખરાબ. અત્યારે મોરબીની જગ્યા માથે પડ્યા છે જાજા જહના કળની દેવીને એક મારી લાઈસનગરના મારી શોકવારી લાઈસનગરના શોકમાં મારી લાગી મને યા બોલ ધામ બનાવી દીધું પાવન ગજનો ને જો સડાઈ દીધો. એ જગ્યા માથે મારી નાચના પહોળા પડ્યા છે. મારી નાચના બસલા રોવે તારેથી કેમ દેખું જાય, તારેથી કેમ દેખું જાય. તારા ફરિયામાં તારા પગમાં પડ્યા હોય અને સકલાની સૈન લૂંટાઈ જાય, એ પહોળાવની સકલાની સૈન લૂંટાઈ જતી હોય, તારેથી કેમ દેખું જાય.
કારીગર નાઈટ ને આ ધારતો તારો છે ઓ રે બાબા બની રાજા आज મને વિક્રમની દીવીને શું ઓચરા ટપોરા મારો મને વિક્રમની દીવીને બોલાવો મારી લાહેજ મને એક ફેરે બોલાવે મારી લાહેજ ને એકાડું ફેરે જવાબ દેતી પાછી બોલો તો મને વિક્રમની દીવીને મને ખોટ લાગે મારી દાદી કમાયું મારી જગ્યા માથે મારી લાઈટ નો કોઈ અડખો કરે અરે મને વિક્રમની દીવીને બેટા હાથ પાડો લાગ્યા ને ભોમા નો બનાવી મારી નાખો વિક્રમની દીવી મારી ભાઈ રામા મેઘાની દેવી જમવા ઉતરી છે ને બેટા આ લાલિયાની વસ્તી મારી લાલિયાની દેવી બોલી પ્રમાણે હેલા જાઓ બેટા એટલે આ જગ્યા માથે મારી બહેને મુઠ્ઠી કડુકો દિયો એટલે જો 76 કડુકાનો હિસાબ નો દેવરાવ ને તો મને વિક્રમની વિક્રમની દીવીને ટપોરો મારો બેટા જો ઉદન નગરીથી પલાણે નો ભરું તો મને જગ્યા માથે પહોળા રોવે છે એ કમલેશીઓ આમ જો સાના ખૂણે રોવે છે તો ઈ કહું છું બળે એના સસલાની કે સૈનું લૂટાઈ ગઈ ક્યાં ગઈ બદલાશ નગર ના શોકવાલી આમલે વિક્રમની દેવી મારો શોક ભેલી ક્યાંય નથી ગયો મારો કમલેશો મારો વંડાઈ જો મારી બોલી ભૂલા
મેં વિક્રમની દીવીએ બોલી દીધી બોલી એનો હેલાને મેં વિક્રમની દીવીએ છેતરા હતા બેટા પણ વિક્રમની દીવીએ બોલી દીધી છે ને આમ તો કીધું છે ને આમ તો ગયું છે ને પાછું લઈ આવીશો મારી વિક્રમની દીવી હાટે મારા કમલેશ ને કહેજે મારી માથે વિશ્વાસ રાખે અને ગયું છે ને ત્રણ ગણું ન દો ને તો મને વિક્રમની સાંભળે તારા સિવાય છે કોણ અમારી કોરટ તું છો અમારી આગળ તમારી ઓળખાણ એ હાસો આતા તમારી શોક વાળી તું છો જગતને રાજી કરાવ્યા ને મારો કમલેશ મારો વંડલાઈ બોલી માથે હેલાવો બેટા આમ જો લાગીએ નામ જો મારી નાઈટ મારો નાઈટ નો અણખો કર્યો સાડીઓ કરી છે ને અને વિક્રમની દીવીઓ ધોળાવતા નો લાવું તો મને વિક્રમ મારી અદાલત હાસી મારી મોના મારી નાશ નગર ના શોકવારી જગતના ચાર શોકની માલપા જાઓ બેટા એક દાસ તમારી જગતની કોરડું બંધ થઈ જાય અને એ સમયની માલપા મને વિક્રમની દીવડા હાથ પાડો આમ તો બેટા સમજો શોકમાં બેઠી સાવ પણ મારી નાઈટ સાંભળો કદાચ જગ્યા માથે મારા સારના અક્ષર જગતમાં ઓળખી જાવ અને એક દી હું બોલી ગઈ હતી ને એ મારી બોલીનો હિસાબ આપે અને બેટા જગતની માલિકો જો એના મનના માગલા પૂરા ન કરું નો ઠાકોર મારી નાય તમે લેતા